રાજકોટના કોઠારિયા સોલવન્ટ વિસ્તારના સ્થાનિકોનો વિરોધ, છતે પાણી એ લોકોને પાણી ન મળતા વિરોધ થઈ રહ્યો છે। રાજકોટના જળાશયો છલોછલ, છતાં કોઠારિયા વિસ્તારમાં લોકોને પાણી નથી મળી રહ્યું। કોઠારિયા સોલવન્ટ ફાટક નજીક મહિલાઓ વિરોધ કરવા પહોંચી, રસ્તા પર ચક્કા જામ કરી પાણી આપોની માંગ કરવામાં આવી। પાંચ વર્ષ પહેલા આ વિસ્તાર મહાનગરપાલિકામાં સમાવવામાં આવ્યો હતો, છતાં પણ પ્રાથમિક સુવિધાઓ પણ આ વિસ્તારના સ્થાનિકોને નથી મળી રહી તેવો સ્થાનિકોનો દાવો। આ સાથે રાજકોટથી સંવાદદાતા મોહિત ભટ્ટ જોડાઈ ગયા છે। મોહિત, લોકોની શું માંગ છે? કારણ કે નારાજગી દર્શાવવા માટે ચક્કાજામ કરવામાં આવ્યો છે, શું કહી રહ્યા છે સ્થાનિકો? શિવાની, અત્યારે હું રાજકોટના વોર્ડ નંબર 18 ના કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં છું અને અહીંના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે રીતે પાણીના આ વિરોધમાં અહીં માટલા ફોડી અને વિરોધ કરવામાં આવ્યો છે, સ્થાનિક લોકો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને કહી રહ્યું છે કે છેલ્લા પાંચ વર્ષથી આ વિસ્તારમાં જે મહાનગરપાલિકામાં ભર્યો છે, પરંતુ પ્રાથમિક સુવિધા છે તે પીવાનું પૂરતું પાણી પણ મળી રહ્યું નથી। આપણે અહીંના કોર્પોરેટર છે તેની સાથે વાત કરીશું। શું કહેશો આપ, કયા પ્રકારનો વિરોધ છે અને શું તમારી માંગ છે? આજે અમારે જે બે વર્ષથી આજે ડીઆઈ લાઈન જે પાણીના ટાંકા કમ્પ્લીટ આવી છે, ઓલરેડી પડ્યા છે, છતાંય આજે તંત્રની બેદરકારી હોવાથી આજે કોઠારિયા સોલવન વિસ્તાર આજે પાણી આજે પૂરું પાડી શકતા નથી અને ખર્ચો કરવા છતાંય 46 કરોડના ખર્ચે ડીઆઈ લાઈન આજે મંજૂર થઈ અને આજે બે વર્ષથી આ ટાંકો ઓલરેડી છે અને દર વર્ષે આજે 1.5 કરોડનું આજે પાણી દ્વારા વિતરણ કરે છે। અમે અનેક વખત કમિશનરને રજૂઆત કરી કે ભાઈ કોર્પોરેશનને દર વર્ષે 1.5 કરોડનો ખર્ચો થાય છે, એના બદલે આપણે સુવિધા કરી છે તો એમાં રજૂઆત કરવા છતાં કરો, અહીંના સ્થાનિક છે તમે શું કહેશો, શું મુશ્કેલી પડી રહી? રાજકોટ વોર્ડ નંબર 18માં છેલ્લા એક મહિનાથી પાણી ફૂલ ડેમ ભરેલા છે। કોઠારિયા સોલવન વિનોદનગર બાલાજી પાર્ક ધરમનગર લક્ષ્મણમાં પૂરતું પાણી નથી પડતું, એની સંદર્ભમાં આજે અમે આ કાર્યક્રમ આપેલ છે। મટકા ફોડ અને પાણીના હાંડા સાથેનો કાર્યક્રમ આપેલ છે, સ્પષ્ટપણે મટકા ફોડી અને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો। બેન, શું કહેશો, શું મુશ્કેલી પડી રહી છે અહીંયા આપને? જો 3 મહિનાથી આ પાણી વાત ની રજૂઆત કરી છે, અમે 3 વખત કમિશને જઈ આવ્યા, મ્યુનિસિપાલિટી જઈ આવ્યા, રોડ રસ્તા ગટર આજ પાણીના ડેમ ભરાઈ ગયા છે, તોય છતાં પાણી પીવાનું નથી મળતું અમને, તો વિનંતી કરી સ્પષ્ટપણે અત્યારે જે રાજકીય મયુરસિંહ છે તેમની અટકાયત કરવામાં આવી છે, મયુરસિંહની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે, અહીંના કોર્પોરેટર છે મયુરસિંહ, શું કહેશો, શું શું કહેશો મયુરસિંહ? જે રીતે પાણીને લઈને વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને વિરોધને લઈને પોતાનો જે વિરોધ છે તે નોંધવામાં આવ્યો છે અને વિરોધને લઈને રજૂઆત છે તે રજૂઆત કરવામાં આવી છે। સ્પષ્ટપણે જે રીતે પીઆઈ ખુદ પોતાની જે ગાડી છે તેમાં લઈ જવામાં આવી છે અને મયુરસિંહની અટકાયત કરવામાં આવી છે, જે બીજા સ્થાનિક બીજા જે કોર્પોરેટર છે આપણે તેની સાથે શું કહેશું આપ? લોકો અમે ખાલી રજૂઆત કરવા માટે આવ્યા છે, અમે કોઈ જાતનું ક્યાંય ગયા નથી, પણ આ લોકો ભાજપના ઈશારે પોલીસ અત્યારે બધાને ખોટે ખોટો અમને ગિરફ્તાર કરીને લઈ જાય છે, કોઈ કોઈ વસ્તુ કઈ નથી, લોકો માટે જ અમે આવ્યા છીએ અહીંયા। શું મુશ્કેલી છે આ વિસ્તારમાં? આ વિસ્તારની અંદર 10 દિવસે પાણી આવે છે, 8 દિવસે પાણી આવે છે, તો લોકોની રજૂઆત સાંભળતા નથી કોઈ, શાસકો નિષ્ફળ ગયા છે, અત્યારે ડેમ ઓવરફ્લો થઈને જાય છે અને ઘર સુધી પાણી પહોંચાડી શકતા નથી, અત્યારે મયુરસિંહની એકની અટકાયત કરવામાં આવી છે। બીજા કયા પ્રશ્નો છે તમારા વિસ્તારમાં? પાણી રોડ રસ્તા તમામ પ્રશ્ન છે, અહીંયા કોંગ્રેસની પેનલ હોવાથી ભાજપ શાસકો કોઈ જાતનું કામ કરતા નથી, અત્યારે કોંગ્રેસની પેનલ હોવાને કારણે કોઈ પ્રકારના કામ છે તે કરવામાં આવી રહ્યા નથી અને જેને લઈને મુશ્કેલી સર્જાઈ રહી છે અને અત્યારે જે સ્થાનિક લોકો છે તે પણ અહીં પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા હતા અને જે પોલીસ દ્વારા તમામ જે અહીંના કોર્પોરેટર છે મયુરસિંહ તેની અટકાયત કરવામાં આવી છે, બીજા જે તમામ લોકો હતા તે પણ અહીંથી વેરવિખેર થઈ ગયા છે અને પોલીસ દ્વારા તેમને દૂર કરવામાં આવ્યા છે। મહત્વનું છે કે આ પાણીનો પ્રશ્ન હતો આ વિસ્તારનો અને પાણીના પ્રશ્નને લઈને જે સ્થાનિક મહિલાઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલાને લઈને જે મહત્વની વાત સિવાની એ છે કે છેલ્લા 5 વર્ષથી કોઠારિયા વિસ્તાર છે તે રાજકોટ મહાનગરપાલિકામાં ભર્યો છે, પરંતુ જાણે આ વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને કોંગ્રેસ આક્ષેપ લગાવી રહી છે કે અહીં કોંગ્રેસની પેનલ હોવાને કારણે આ ઓરમાયું વર્તન છે
તે કરવામાં આવી રહ્યું છે. આપણે અહીં કેટલાક જે લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને તેને પૂછીશું કે તેઓ શું માની રહ્યા છે. રાજકોટ મ્યુનિસિપલ શાસક ભાજપ છે, અમારી પેનલ અહીંયા જીતી છે અને હજી પણ અમારી પેનલ જીતી એમ છે, એટલે આ લોકો અહીંયા કામ નથી.